વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 7 સંસ્કૃત વિષયની 12 જાન્યુઆરી 2022ના રોજ લેવાનારી કુલ 25 ગુણની એકમ કસોટીનું સંપૂર્ણ પેપર સોલ્યુશન જોવાના છીએ. માટે વિડીયો પૂરો જોજો, વિડીયોને લાઇક કરજો, તમારા બધા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવતા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. દોસ્તો, ધોરણ 7 સંસ્કૃત વિષયની જાન્યુઆરી મહિનાની એકમ કસોટીનું સંપૂર્ણ પેપર સોલ્યુશન PDF ફોર્મેટમાં ડાઉનલોડ કરવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તેના પર ક્લિક કરીને તમે સંપૂર્ણ પેપર સોલ્યુશનની PDFને સૌથી પહેલાં ડાઉનલોડ કરી શકો છો. અથવા તો દોસ્તો, તમારે ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે www.mygkguru.in. આ વેબસાઇટ તમે સર્ચ કરશો એટલે જે પહેલી લિંક આવશે એ લિંક ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું લિંક ઉપર ક્લિક કરશો એટલે ઓફિશિયલ mygkguru.in આ વેબસાઇટ ઓપન થઈ જશે. વેબસાઇટ ઓપન થયા પછી તમે સ્ક્રોલ કરીને થોડાક નીચે જશો તો ત્યાં તમને એકમ કસોટી માટેના ધોરણ વાઇઝ લીલા રંગના બોક્સ જોવા મળશે. દોસ્તો, અહીંથી તમે કોઈપણ ધોરણની બધા જ વિષયોની એકમ કસોટીના ક્વેશ્ચન પેપર અને તેના સંપૂર્ણ પેપર સોલ્યુશનની PDFને સૌથી પહેલાં ડાઉનલોડ કરી શકો છો. જેમ કે દોસ્તો, અત્યારે આપણે ધોરણ 7 માટે ધોરણ 7 વાળા બોક્સ ઉપર ક્લિક કરશું. જેવું ક્લિક કરશો એટલે નવું પેજ ઓપન થશે. એમાં તમે સ્ક્રોલ કરીને થોડાક નીચે જશો તો ત્યાં તમને ધોરણ 7 એકમ કસોટી સોલ્યુશનનું એક બોક્સ જોવા મળશે. જેમાં દોસ્તો નીચે લખેલું છે STD7 સંસ્કૃત એકમ કસોટી. તેની સામે ડાઉનલોડ બટન છે, તો એ ડાઉનલોડ ઉપર ક્લિક કરશો તો ધોરણ 7 સંસ્કૃત વિષયની જાન્યુઆરી મહિનાની એકમ કસોટીનું ક્વેશ્ચન પેપર PDF ફોર્મેટમાં ડાઉનલોડ થઈ જશે. તેની નીચે લખેલું છે STD7 સંસ્કૃત એકમ કસોટી સોલ્યુશન. તેની સામે પણ ડાઉનલોડ બટન છે, તો એ ડાઉનલોડ ઉપર ક્લિક કરશો તો ધોરણ 7 સંસ્કૃત વિષયની 12 જાન્યુઆરી 2022ના રોજ લેવાનારી કુલ 25 ગુણની એકમ કસોટીનું સંપૂર્ણ પેપર સોલ્યુશન PDF ફોર્મેટમાં ડાઉનલોડ થઈ જશે. તો દોસ્તો, આવી રીતે તમે કોઈપણ ધોરણની બધા જ વિષયોની એકમ કસોટીના ક્વેશ્ચન પેપર અને તેના સંપૂર્ણ પેપર સોલ્યુશનની PDFને www.mygkguru.in આ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકો છો. તેમ છતાં કોઈ ક્વેરી હોય, કોઈ પ્રશ્ન ન સમજાતો હોય તો નીચે કોમેન્ટ કરીને પૂછી શકો છો. અધરવાઇઝ આપણે નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી રજા આપો. આવજો દોસ્તો. જય હિન્દ. વંદે માતરમ.